અભ્યાસની શરૂઆત પ્રાર્થનાથી કરીશું. બંને હાથ જોડી આંખો બંધ. ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ચલો બાળ મિત્રો, જો હવે આપણે ગણિત ગમતની ચોપડીની અંદર એકમ 12 આપો અને લો એના વિશે હવે ભણીશું, બરાબર ને? વંદે માતરમ બાળ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ગણિત ગમતની ચોપડીની અંદર ભણવાના છીએ પ્રકરણ 12 આપો અને લો, બરાબર. કિન્નરી બજારમાં મોતી વેચે છે. શું વેચે છે? મોચી. કિન્નરી નામની એક છોકરી છે, બરાબર. એ શું વેચે છે? બજારમાં મોતી વેચે છે. તે છૂટા મોતી 3 અને 10 મોતીનો હાર વેચે છે, બરાબર. બાળમિત્રો જો આ હાર છે, શું છે? હાર બનાવેલો છે. 10 મોતીનો એક હાર બનાવેલો છે, બરાબર. રાજિયા આને 12 મોતી જોઈએ છે. રાજિયાને કેટલા મોતી જોઈએ છે? 12 મોતી જોઈએ છે. કેટલા મોતી જોઈએ છે? 12. તેથી કિન્નરી તેને એક હાર અને 2 છૂટા મોતી આપે છે. જો આ એક 10 મણકાનો હાર આપે છે અને 2 મોતી છૂટા આપે છે, બરાબર. આ છૂટા છે ને એ મોતી છે, બરાબર. એ આપે છે. જો આ તમને આ દુકાન દેખાય છે, આ લેવા આવેલી છે, તમને દેખાય છે ને અહીંયા આ ચિત્ર એનું છે. મોતી વેચે છે ને, આ લેવા આવેલા છે, બરાબર. હવે બીજા બાળકો કેટલા હાર અને કેટલા છૂટા મોતી લે છે તે તમે શોધો. જો આ બધા બાળકો આવ્યા છે ને, અહીંયા બધા બાળકો મોતી લેવાના છે. હવે એ કેટલા મોતી લે છે અને કેટલા છૂટા મોતી રહે છે એ તમારે જોવાનું છે, બરાબર. ચલો, આ બાળકોના નામ છે, આ મોતી છે અને આ 10 મોતીનો એક હાર છે અને આ છૂટા મોતી છે, બરાબર. હવે જો અહીંયા રાજિયા 12 મોતી લે છે. કેટલા મોતી લે છે? તો 10 મોતીનો એક હાર બની ગયો, બરાબર. હવે કેટલા વધ્યા? 2 છૂટા 2 વધ્યા છે, બરાબર. હવે રીમા છે, કેટલા મોતી લે છે? 17 મોતી લે છે. કેટલા મોતી લે છે? 17. તો આ 10નો એક હાર બની જાય, બરાબર. પછી કેટલા મોતી વધે છૂટા? 7 મોતી વધે. કેટલા મોતી વધે? 7 મોતી, બરાબર. આપણે આ એક મોતીનો હાર બનાવી દીધો. 1 2 3 4 5 6 7 8 9 અને 10, બરાબર. આ એક હાર બની ગયો. હવે 1 2 3 4 5 6 અને 7, આ 7 મોતી છે એ છૂટા છે, બરાબર. એટલે 10 ને 7 17 થઈ ગયા. હવે આરિફા છે, એ 24 મોતી લે છે. કેટલા મોતી લે છે? 24. તો 24માંથી 20 છે એના 2 હાર બનશે. કેટલા હાર બનશે બાળમિત્રો? 2 હાર બનશે. કેટલા? 2 હાર બનશે. 10 મોતીના 1 2 3 4 5 6 7 8 9 ને 10. પછી 1 2 3 4 5 6 7 8 9 ને 10, આ 2 હાર બની ગયા. હવે કેટલા મોતી છૂટા રહેશે? 4. 1 2 3 અને 4. તો 20 મોતી આમાં છે અને 4 મોતી છૂટા છે. 24 મોતી થઈ ગયા, બરાબર બાળમિત્રો. હવે સોનું છે ને, 35 મોતી લે છે. કેટલા? 35. તો 35માંથી આપણે 3 માળા બનશે. પહેલાં 10 10ની કેટલી માળા બનશે? 3 માળા બનશે, બરાબર. આપણે 10 10 મોતીની આપણે 3 માળા બનાવી દીધી, બરાબર. અહીંયા 10 1 2 3 4 5 6 7 8 9 ને 10, આમાં પણ 10, આમાં પણ 10 અને 5 મોતી છૂટા રહેશે, બરાબર. 1 2 3 4 અને 5, બરાબર બાળમિત્રો. જો હવે સમીર છે, પણ 31 મોતી લે છે. તો એમાં પણ એને 3 હાર બનશે અને 1 મોતી છૂટું રહેશે, બરાબર. અહીંયા 10 10 અને 10, બરાબર બાળમિત્રો. અને 1 મોતી છૂટું રહેશે. આમાંથી કેટલી માળા બની? 3 માળા બની. દેખાય છે ને તમને? આવી રીતે તમારે વ્યવસ્થિત દોરવાની છે. અને આ મોતીની અંદર, હારની અંદર મણકા છે અને કેટલા મણકા છૂટા છે એ આપણે સમજવાનું છે, બરાબર. રીમા અને રાજિયાએ ભેગા મળીને કુલ કેટલા મોતી લીધા? ચલો, આ રીમા અને આ રાજિયા છે. તો રીમાએ કેટલા મોતી લીધા તમને દેખાય છે ને? 12 મોતી લીધા. રાજિયાએ કેટલા મોતી લીધા? 12 અને રીમાએ 17, બરાબર બાળમિત્રો.
તો એ બેનો આપણે સરવાળો કરી અને લખવાનો સરવાળો કરીએ એટલે આપણને કેટલા મોતી મળે તે સમજ પડે, બરાબર. હવે અહીંયા છે બીજા પેજ ઉપર, રાજિયાએ જુઓ 12 મોતી લીધા, રીમાએ 17 મોતી, તો એક એક હાર છે. અહીંયા બે મોતી છૂટા છે, અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7 મોતી છૂટા છે એનો આપણે એક હાર. હવે આ છૂટા મોતી છે ને એનો હાર બને છે કે નથી બનતો એ આપણે જોવાનું છે. હેમ રાજિયા પાસે એક હાર અને બે છૂટા મોતી છે, રીમા પાસે એક હાર અને 7 મોતી છૂટા છે, બરાબર. તમે તેને આ મુજબ લખી શકો, બરાબર. જુઓ આ હાર છે, હારની સંખ્યા, અને આ છૂટા મોતીની સંખ્યા. તો એક હાર છે અને બે મોતી છૂટા છે, બરાબર. અહીંયા એક હાર છે અને 7 મોતી છૂટા છે, એનું આપણે શું કરવાનું છે સરવાળો. 7, 8 અને 9, બરાબર. અહીંયા બે લીટા કર્યા આપણે, અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7. તો આ 7, 8 અને 9 કેટલા થયા? 9. અને 1 અને 1 કેટલા થયા? 2. તો બગડ 9 વડે 29 થયા, બરાબર. તો 2 માળા બને અને 9 મણકા આપણને બંનેના થઈને છૂટા મળે છે, બરાબર બાળમિત્રો. પહેલાં આપણે છૂટા મોતી ભેગા કરીએ અને ગણીએ. આપણે છૂટા મોતી છે ને એને ભેગા કરવાના છે અને પછી ગણવાના છે, બરાબર. આ એક એક હાર છે. હવે 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9 આ કેટલા છે મોતી? 9 છે, બરાબર, છૂટા મોતી. અને એક એક હાર કરીને 2 છે હાર, તો આમાં 29 થાય. 9 છૂટા મોતી છે, આપણને મળી ગયો ને જવાબ, 9 મોતી છૂટા છે, બરાબર. તમને દેખાય છે ને 9 મોતી છૂટા છે. તેથી આ ખાનામાં હું 9 લખું છું. જો આપણે આ ખાનામાં 9 લખી દીધા ને, બરાબર બાળમિત્રો. હવે આપણે આગળ જોવાનું છે. અમે અહીંયા જુઓ, એક હાર 2 છૂટા મોતી, બીજો હાર અહીંયા 7 છૂટા મોતી. હવે અહીંયા આપણને જવાબ 92 વડે 29 મળી ગયો, આનો સરવાળો કર્યો એટલે, બરાબર. હવે બધા હાર ભેગા કરો અને ગણો. 2 હાર છે તેથી હું આ ખાનામાં 2 લખું છું. અહીંયા આ 2 હાર ભેગા કર્યા એટલે અહીંયા 2 હાર થશે, બરાબર. મને જવાબ મળી ગયો, રાજિયા અને રીના પાસે 2 હાર અને 9 છૂટા મોતી છે. સાચો જવાબ, રેજિયા અને રીમા પાસે કુલ 29 મોતી છે. કેટલા મોતી છે? 29 મોતી છે, બરાબર બાળમિત્રો. મહાવરાનો સમય. રાજિયા અને સોનુને કેટલા મોતી લીધા? જો રાજિયાએ 1 હાર અને 2 છૂટા મોતી, બરાબર. સોનુ એના 3 હાર બન્યા અને 5 છૂટા મોતી થાય છે. તો જો અહીંયા લખેલા છે 1, 2, 12, તમને દેખાય છે ને બધાને અહીંયા લખેલા છે. એક હાર છે એમાં 1, 2, 12 લખેલા છે અને તગડ પાછળ 35 લખેલા છે, બરાબર. સોનુની પાસે 35 મોતી છે, 3 હાર છે અને 5 છૂટા મોતી છે, બરાબર. તો એને 5 ને 2, 7 થશે. કેટલા થશે? 7, બરાબર બાળમિત્રો. અહીંયા આપણે આ એકમના અંકો જોવાના શીખી ગયા છીએ એટલે અહીંયા આપણે 2 મીંડા કર્યા, અહીંયા 5, 1, 2, 3, 4 અને 5. હવે આ 2 અને આ 5 ભેગા કરીએ એટલે 7 જવાબ મળે આપણને. કેટલો જવાબ મળે? 7 જવાબ. હવે આ 1 છે હાર અને આ 3 હાર, આ 3 હાર અને 1 હાર મળીને કેટલા હાર થશે? 4 હાર થશે. તો આપણને કેટલો જવાબ મળશે? 47. તો આ બધા મોતી થઈને કેટલા મોતી થશે? 47. રિજિયા અને સોનુને 47 મોતી લીધા છે, બરાબર. બંનેના થઈને 47 મોતી થશે બાળમિત્રો, બરાબર ને. હવે એક વધારાનો હાર, રીમા અને આરિફે લીધેલા મોતી. જો રીમાએ કેટલા મોતી લીધા છે? 17 મોતી છે. 10નો એક હાર છે અને 7 મોતી છૂટા છે, બરાબર. હવે આરિફની જોડે જુઓ, 24 મોતી છે. કેટલા મોતી છે? 24 મોતી છે, બરાબર. તો 2 હાર બનશે અને 4 છૂટા મોતી રહેશે, બરાબર બાળમિત્રો. હવે 7 અને 4 આપણે એનો સરવાળો કરવાનો છે. તો 1, 2, 3 તો હાર બની ગયા છે. હવે આ છૂટા મોતી કેટલા છે આપણે ગણવાના છે. 1, 2, 3, 4, 5, 6, 7. તો 7 અહીંયા લખેલા છે. હવે અહીંયા 1, 2, 3, 4 અહીં 4 પણ અહીંયા લખેલા છે, બરાબર. 1, 2, 3, 4, 5, 6 અને 7. 1, 2, 3, 4. હવે આ બધા મોતી છે ને એ મળીને આપણે ભેગા કરવાના છે. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11 આપણને કેટલા મોતી મળ્યા? 11 મોતી, બરાબર. હવે 11 મોતીની આ 11 મોતી થઈ ગયા, બરાબર. તો એક હાર બની ગયો, દેખાય તમને? 10 મણકાનો એક હાર બની જાય તો અહીંયા આપણે 11માં જવાબ મળ્યો છે. તો એક હાર
બની ગયું. તો આપણે એક મોતી અહીંયા એક લખવાનું છે અને અહીંયા આપણે વધી મૂકવાની છે, બરાબર. અહીંયા હારની સંખ્યામાં વધારો થઈ ગયો, જુઓ એક 10 મોતીનો એક હાર બની ગયો ને, એટલે અહીંયા એક અહીંયા મૂકવાનું. હવે 1, 2, 3 અને 4 બરાબર અહીંયા 41 મોતી થઈ ગયા, બરાબર. આ બધા મળીને કેટલા મોતી થઈ ગયા? 41 મોતી થઈ ગયા બાળમિત્રો. રીમા પાસે 17 મોતી અને આરીફ પાસે 24 મોતી છે, એ બધાનો આપણે સરવાળો કર્યો, બરાબર. મારે પહેલાં બધા છૂટા મોતી જ ગણવા પડશે. હવે આ બધા છૂટા મોતી ગણે છે, બરાબર. 10, 20, 30 થયા, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40 ને 41. બધા મોતી કેટલા થયા? 41. 11 છૂટા મોતી છે, તો હું વાદળી ખાનામાં શું લખું? જો હવે 11 મોતી આ છૂટા આપણે તમને મેં શીખવાડે ને પહેલાં, 11 મોતી છૂટા છે, બરાબર. તો આપણે અહીંયા વાદળી ખાનામાં શું લખવાનું છે? અહીંયા 1 લખવાનું છે ને, અહીંયા વધી થશે, બરાબર. 2, 3 અને 4 41 મોતી થાય. 10 છૂટા મોતી એક હાર બનાવે છે. તો આપણને મેં તમને સમજાવ્યું ને કે આ 10 મોતીનો એક છૂટો એક હાર બની ગયો, બરાબર બાળમિત્રો. અને એક મોતી છૂટું વધ્યું, બરાબર. એવી જ રીતે વધારાનો એક હાર યાદ રાખવા હું નાનો એક લખું છું. આ એક હાર યાદ કરવા માટે એક લખે છે, બરાબર. એટલે આ એક. હવે અહીંયા 17 વત્તા 24 બરાબર, જો અહીંયા એક લખેલો છે, દેખાય છે ને તમને, મેં અહીંયા બતાવ્યું ને તમને એવી રીતે. અહીંયા એક હાર, નીચે બે હાર છે. હવે આ 10 જો, મેં તમને આગળ અહીંયા બતાવી દીધું ને, આ 10 મોતીમાંથી આવી રીતે જો આ 10 મોતી ભેગા થયા છે, બરાબર. અને એક મોતી છૂટું વધે છે, તો આ 10 મોતીનો હાર બની જાય છે. તો અહીંયા 4 હાર થઈ જાય છે અને એક મોતી છૂટું રહે છે, બરાબર બાળમિત્રો. 2, 3 અને 4 બરાબર ને બાળમિત્રો. હવે આવી જ રીતે આપણે સરવાળા શીખવાના છે, આપો અને લો, બરાબર. વંદે માતરમ બાળમિત્રો, આવજો.